જય માતાજી, કેમ છો બધા? તમારા બધાનું ખૂબ જ સ્વાગત છે મારી ચેનલમાં। પોષક તત્વથી ભરપૂર એવી પાલકની ભાજીનું શાક આજે આપણે એકદમ ઢાબા સ્ટાઇલ બનાવશું, એ પણ ફક્ત ચણાના લોટનો ઉપયોગ કરીને। અને શાક બનાવવામાં એકદમ સરળ છે અને સ્વાદ તો એટલો સરસ કે તમને વારંવાર બનાવવાનું મન થશે। તો ચાલો બનાવવાનું શરૂ કરીએ। ઢાબા સ્ટાઇલ પાલકની ભાજી બનાવવા માટે મેં અહીં 250 ગ્રામ જેટલી પાલકને ધોઈને સાફ કરીને લીધી છે અને આ રીતે પાલકને સમારી લીધી છે। હવે શાક બનાવવા માટે કઢાઈને ગેસ ઉપર ગરમ કરવા માટે મૂકી દઈશું। હવે કઢાઈમાં 2 પાવડા જેટલું તેલ એડ કરશું। આ શાકમાં તેલનું પ્રમાણ થોડું વધારે હોય છે, પરંતુ જો તમે તેલ ઓછું વાપરતા હોય તો તમે તેલનું પ્રમાણ ઓછું પણ કરી શકો છો। હવે તેલને સારી રીતે ગરમ થવા દઈશું। તો તેલ સારી રીતે ગરમ થઈ ગયું છે। હવે વઘાર કરવા માટે અડધી ચમચી દાણા મેથી એડ કરશું અને અડધી ચમચી રાઈ એડ કરશું અને રાઈને સારી રીતે ફૂટવા દેશું। તો રાઈ સારી રીતે ફૂટી ગઈ છે। હવે વઘારમાં અડધી ચમચી જીરું અને અડધી ચમચી હિંગ નાખશું। તો વઘાર સારી રીતે થઈ ગયો છે। હવે મેં અહીં 12 થી 13 જેટલી લસણની કળીને આ રીતે કટ કરીને લીધી છે, તે વઘારમાં એડ કરશું। લસણનો ટેસ્ટ ભાજીમાં ખૂબ જ સરસ આવે છે। હવે લસણને તેલમાં સાતળી લેશું। આપણે લસણને વધારે નથી સાતળવાનું, ફક્ત 10 સેકન્ડ સુધી જ સાતળવાનું છે અને જો વધારે લસણને તેલમાં સાતળશો તો લસણ બળી જશે અને આ સમયે ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખવી, જેથી લસણ બળે નહીં। તો લસણ સારી રીતે સતળાઈ ગયું છે। હવે આપણે જે પાલકની ભાજી સમારીને રાખી છે તે લઈ લઈએ। હવે ભાજીને તેલમાં એડ કરી દેશું। તો બધી જ ભાજીને તેલમાં એડ કરી દેશું। ભાજી એડ થઈ ગઈ છે। હવે અડધી ચમચી હળદર એડ કરશું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેશું। આ સમયે હળદર એડ કરવાથી પાલકનો લીલો કલર જળવાઈ રહે છે અને શાકનો કલર ખૂબ જ સરસ આવે છે। હવે પાલકને તેલમાં સારી રીતે સાતળી લેશું। તો પાલક સારી રીતે સતળાઈ ગઈ છે। હવે કઢાઈનું ઢાંકણ બંધ કરી ભાજીને 3 મિનિટ સુધી ચડવા દેશું અને આ સમયે ગેસની ફ્લેમ મીડિયમ રાખવી। તો 3 મિનિટ પછી જોઈએ તો તમે જોઈ શકો છો કે પાલક સારી રીતે સોફ્ટ થઈ ગઈ છે અને પાલકમાંથી પાણી પણ છૂટું થઈ ગયું છે। હવે આપણે જ્યાં સુધી પાલકનું બધું જ પાણી બળી ન જાય ત્યાં સુધી હલાવીશું। તો આ રીતે ચમચાથી શાકને હલાવતા રહેશું, જેથી બધું જ પાણી બળી જાય। તો તમે જોઈ શકો છો કે શાકમાંથી બધું જ પાણી બળી ગયું છે। હવે શાકમાં 1.5 ચમચી જેટલી લસણની ચટણી એડ કરશું, જેને ખાંડેલું મરચું પણ કહેવામાં આવે છે। આ ચટણીની ડિટેલમાં રેસીપી જો તમારે જોવી હોય તો મેં ઉપર આઈ બટન ઉપર પણ આપી છે અથવા તો વિડીયોના એન્ડમાં પણ તમને મળી જશે। તમે એ વિડીયોમાં જઈને પણ તમે ડિટેલમાં રેસીપી જોઈ શકો છો ચટણીની। હવે ચટણીને ભાજી સાથે સારી રીતે મિક્સ કરી લેશું અને 2 મિનિટ સુધી સાતળી લેશું। તો ચટણી સારી રીતે સતળાઈ ગઈ છે અને ભાજી સાથે એકદમ મિક્સ થઈ ગઈ છે। હવે શાકમાં 2 ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરશું અને ધાણા જીરું પાવડર એડ કર્યા પછી ધાણા જીરુંને શાક સાથે સારી રીતે મિક્સ કરી લેશું। તો આપણે આજે એકદમ ઢાબા સ્ટાઇલ પાલકની ભાજી બનાવવાના છીએ, તેથી શાકમાં ચણાનો લોટ એડ કરવાનો છે। પરંતુ જો તમારે લોટનો ઉપયોગ ન કરવો હોય અને ભાજીનું કોરું શાક બનાવવું હોય તો આ સમયે શાક બનીને તૈયાર છે। તમે આ શાકનો આવી રીતે પણ ખાવામાં ઉપયોગ કરી શકો છો। હું અહીં શાકમાં ચણાના લોટનો ઉપયોગ કરવાની છું। તો હવે શાકમાં આ ચમચાના માપથી 3 ચમચા જેટલો ચણાનો લોટ એડ કરશું। તો લોટ એડ થઈ ગયો છે। હવે લોટને ભાજી સાથે સારી રીતે મિક્સ કરી લેશું અને ગેસની ફ્લેમ મીડિયમ રાખી લોટ એડ કર્યા પછી શાકને સતત હલાવતા રહેશું, જેથી લોટ કાચો પણ નહીં રહે અને તળિયે શાક ચોટે પણ નહીં। તો આપણે 2 મિનિટ સુધી લોટને શાક સાથે સારી રીતે મિક્સ કરી હલાવતા રહેશું। તો તમે જોઈ શકો છો કે લોટ ભાજી સાથે સારી રીતે મિક્સ થઈ ગયું છે। આપણે આ શાક રસરસતું બનાવવાનું છે, તેથી હવે શાકમાં પાણી એડ કરશું। તો થોડું થોડું પાણી એડ કરી આ રીતે મિક્સ કરતા જાશું, જેથી શાકમાં ગઠ્ઠા ન થાય। તો પાણી મિક્સ થઈ ગયું છે।
મેં ટોટલ 1.5 ગ્લાસ જેટલા પાણીનો ઉપયોગ કર્યો છે. હવે શાકને ઢાંકીને 2 મિનિટ સુધી ચડવા દેશું, જેથી ચણાનો લોટ અને ભાજી બંને સારી રીતે મિક્સ થઈને એકરસ થઈ જાય. અને જો ચણાનો લોટ થોડો પણ કાચો રહી ગયો હશે તો તે પણ ચડી જશે. તો 2 મિનિટ પછી કઢાઈનું ઢાંકણ ખોલીને જોઈએ તો તમે જોઈ શકો છો કે શાક એકરસ થઈ ગયું છે અને તેલ પણ ઉપર આવી ગયું છે. તો આપણું ઢાબા સ્ટાઇલ એકદમ ટેસ્ટી એવી પાલકની ભાજી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે બનાવેલા આ શાકને એક સર્વિંગ બાઉલમાં કાઢી લેશું. તો છે ને એકદમ સરળ રેસીપી શાક બનાવવાની. ફક્ત ચણાના લોટનો ઉપયોગ કરીને એકદમ ટેસ્ટી એવું શાક બનીને તૈયાર થઈ ગયું છે. પાલકની ભાજી બનાવવાની બધાની અલગ અલગ રીત હોય છે, પરંતુ એકવાર મારી આ રેસીપીથી આ શાક જરૂરથી ટ્રાય કરજો, બધાને ખૂબ જ પસંદ આવશે. મારી આજની રેસીપી જો તમને પસંદ આવી હોય તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે. આવજો.